શેરડીના પાકને નુકસાન, ચારે કોરથી ઘેરાયો જગતનો તાત. કાપડ ઉદ્યોગ બાદ સૌથી વધુ રોજગારી આપતો ઉદ્યોગ ખાંડ ઉદ્યોગ છે. જોકે રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ શેરડીના પાકને જે રીતે નુકસાન થયું છે તેની સીધી અસર હવે સુગર મિલો પર જોવા મળી રહી છે. મિલ માલિકો એક તરફ મૂંઝવણમાં છે તો ખેડૂતો ચિંતામાં. આ સિઝનમાં જે આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાક જોઈએ કે ડાંગરના પાક જોઈએ તો ડાંગરમાં પણ ઘણું નુકસાન થયું છે અને શેરડીની જે વધ થવી જોઈતી હતી તે વધ પણ નથી થઈ અને એ વેધર બગડવાના કારણે અમુક જે વેરાયટી છે શેરડીની તેમાં ફ્લાવરિંગ પણ આવી ગયું છે એટલે એની ટોટલી વધ અટકી ગઈ કહેવાય એમ. આંતરરાષ્ટ્રીય બજારમાં એક તરફ ખાંડના ભાવ નીચા જઈ રહ્યા છે જેથી નિકાસ થઈ શકતી નથી. એવામાં રાજ્ય સરકારની આકરી પોલિસીઓને લઈને સુગર કંપનીઓ ખેડૂતોને બજાર ભાવ આપી શકતી નથી જેનો માર ધરતીપુત્રો સહન કરી રહ્યા છે. ગયા ઉનાળામાં ખાસ તો ડેમ અપૂરતા ભરાયેલા હતા અને તેના કારણે રોપાણ સમયથી જે મે જૂન સુધી જોઈએ જ્યારે પાણી જોઈએ એ સમયે પાણી ડેમ અપૂરતા ભરાવાને કારણે નથી મળ્યું અને બાદમાં ચોમાસું વિલંબથી ચાલુ થયું પરંતુ એટલું સક્રિય રહ્યું કે જેને કારણે ભારે વરસાદ થવાને કારણે શેરડીના પાકને જે વધ મળવી જોઈએ એ કુદરતી મળી નથી. એવું નથી કે આ સ્થિતિ માત્ર ગુજરાતના ખેડૂતોની જ છે, મહારાષ્ટ્રના ખેડૂતોના માથે પણ ચિંતાના આવા જ વાદળ ઘેરાઈ રહ્યા છે. ગત વર્ષે દેશભરમાં શેરડીનું રોપાણ 51 લાખ હેક્ટરમાં કરાયું હતું જેની સામે ચાલુ વર્ષે માત્ર 48 લાખ ટન જ રોપાણ કરવામાં આવ્યું છે. આ આંકડા સ્પષ્ટ કરે છે કે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોને માથે કેટલું ભારણ હશે. આપણે ત્યાં જે શેરડીનું ઉત્પાદન થવાનું છે તે શેરડીનું ઉત્પાદન પણ ઘટવાનું છે. બીકોઝ કારણ કે ગુજરાત અને મહારાષ્ટ્ર સૌથી વધારે ઉત્પાદન કરે છે, એમાં પણ શેરડીના પાકને ભારે નુકસાન થયેલું છે લાંબુ પાછલા વરસાદને કારણે અને ગુજરાતમાં તો ખાસ કરીને આગલા વર્ષની સિઝનમાં વરસાદ ઓછો, આગલી ચોમાસામાં વરસાદ ઓછો હતો એટલે ઉકાઈ ડેમમાં પણ પાણી નહીં થયું એને કારણે 2 કે 3 પાણી લોકોને માંડ મળી શક્યા. શેરડીના પાકને ભારે નુકસાન થતાં ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે જોવું એ રહ્યું કે ખાંડની બનાવટની ચીજ વસ્તુઓમાં આગામી દિવસોમાં ભાવ વધારો થાય છે કે કેમ. નિલેશ કામિત, Tv9 નવસારી. Tv9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.